શું થાય છે તો TSH છે એ બેઝિકલી માયોકાર્ડિયલ સેલ છે એની અંદર ડાયરેક્ટલી એન્ટર થાય છે અને સપોઝ ધીસ ઇઝ વોટ ધીસ ઇઝ ન્યુક્લિયસ and this is just what this is genomic machinery of the you can say cell. તો થાઇરોઇડ TSH છે એ ડાયરેક્ટલી એન્ટર થાય છે અને યસ ધ સાઇટોસોલિક એન્વાયરમેન્ટમાં રહેલા રિસેપ્ટર સાથે બાઇન્ડ થાય છે અને બેઝિકલી ઇન્ટ્રાસેલ્યુલરલી એ પ્રમાણે સિગ્નલિંગ આપે છે કે માયોકાર્ડિયલ સેલનું જીનોમિક મેશિનરી છે it increase the expression of the adrenergic receptor. It increase the 1 2 3 4 5 6 7 1 2 3 4 5 6 7 which are the adrenergic receptor on the heart. આટલું બધું વિચારવું કેમ પડે છે યાર? હાર્ટની વાત આવે એટલે તમે બીટા આંખ બંધ કરીને મૂકી દેવાનો. તો અંડર નોર્મલ કન્ડિશન હશે તો બીટા 1 એડ્રેનર્જિક રિસેપ્ટરનું કોન્સન્ટ્રેશન ફિઝિયોલોજિકલ એઝ ઇટ ઇઝ જે હોવું જોઈએ હશે, રાઈટ? પણ હાઇપરથાઇરોઇડિઝમની અંદર શું થઈ જાય છે તો TSH મીડિયેટેડ concentration of the adrenergic receptor is increase, right? All over body tissue વાત કરું છું. હું અત્યારે હાર્ટનું એક્ઝામ્પલ આપું છું. તો ઓકે, હવે શું થશે તો અત્યારે જે નોર્મલ કન્ડિશનમાં જે કેટાકોલામિન છે એ જ અવેલેબલ છે, પણ હવે એડ્રેનર્જિક રિસ્પોન્સ કેવું થઈ જશે? કારણ કે બીટા 1 એડ્રેનર્જિક રિસેપ્ટર્સ કેવા છે એનું ડેકોરેશન ઇન્ક્રીઝ થઈ ગયું છે. SA નોડ પર બીટા 1 એડ્રેનર્જિક રિસેપ્ટર છે પોઝિટિવ ક્રોનોટ્રોપિક એક્ટિવિટી. ઓકે, વેરી ગુડ. યસ, કોન્ટ્રેક્ટાઇલ મશીનરી પર બીટા 1 એડ્રેનર્જિક રિસેપ્ટર છે, શું થશે? પોઝિટિવ આઇનોટ્રોપિક એક્ટિવિટી. Positive chronotropy and positive inotropic will end up with what? Elevated stroke volume. હવે મારે બહુ ડિટેલમાં કંઈ કહેવાની જરૂર નથી, રાઈટ? આ તમે ટર્મ સમજી શકશો. સ્ટ્રોક વોલ્યુમ ઇન્ક્રીઝ, કાર્ડિયાક આઉટપુટ ઇન્ક્રીઝ, અલ્ટિમેટલી blood pressure increase. Yes, smooth muscle of the arteriolar smooth muscle પર રહેલા alpha 1 adrenergic receptor નું concentration કેવું થઈ જશે? Increase થઈ જશે, right? Yeah, this is alpha 1 adrenergic receptor. તો સેમ એન્ડોજીનસ કેટાકોલામિન હશે તેમ છતાં આર્ટેરિયોલર કોન્સ્ટ્રિક્શન કેવું થશે? ઇન્ક્રીઝ થશે, ટોટલ પેરિફેરલ રેઝિસ્ટન્સ ઇન્ક્રીઝ થશે, બ્લડ પ્રેશર. તો this is the reason કે કેમ હાઇપરથાઇરોઇડિઝમની અંદર બ્લડ પ્રેશર શૂટ અપ થાય છે. તો અલ્ટિમેટલી શું થઈ છે તો હાઇપરથાઇરોઇડિઝમની અંદર બેઝિકલી TSH increase the over expression of the adrenergic receptor. Adrenergic receptor નું કોન્સન્ટ્રેશન ઇન્ક્રીઝ થાય છે, કાર્ડિયો સ્ટિમ્યુલેશન થાય છે અને વાસ્ક્યુલર યુ કેન સે વેજો કોન્સ્ટ્રિક્શન થાય છે અને બ્લડ પ્રેશર શૂટ અપ થાય છે. ધીસ ઇઝ વન મિકેનિઝમ. સેકન્ડ મિકેનિઝમ ઇઝ બેઝિક મેટાબોલિક રેટ ઇન્ક્રીઝ થઈ જાય છે અને કાર્ડિયાક આઉટપુટ ઇન્ક્રીઝ થાય છે, બ્લડ પ્રેશર ઇન્ક્રીઝ થાય છે, રાઈટ? સો હાઇપરથાઇરોઇડિઝમ ડન ડીલ છે. તો અલ્ટિમેટલી શું કહી શકાય? ઓવર એક્સપ્રેશન ઓફ ધ એડ્રેનર્જિક રિસેપ્ટર, રાઈટ? યસ, વોટ અબાઉટ હાઇપોથાઇરોઇડિઝમ? રાખ્યું એટલે કંઈક તો હશે. ના, મેં રાખ્યું નથી, તમે રખાવડાવ્યું છે. જવા દો કે રાખું? રાખો. ઓકે મેડમ, જવા દો કે રાખું? રાખો. ઓકે, સમજાઈ દો. નહીં, મેં તો હાઇપરથાઇરોઇડિઝમ સમજાવી દીધું. હવે હાઇપોથાઇરોઇડિઝમ તમારે મને સમજાવવાનું છે. એમાં એડ્રેનર્જિક રિસેપ્ટરના એક્સપ્રેશન ડિક્રીઝ થશે. વેરી વેલ. તો કાર્ડિયાક આઉટપુટ ડિક્રીઝ થશે, બ્લડ પ્રેશર ડિક્રીઝ થશે, બ્લડ પ્રેશર ડિક્રીઝ થશે. વી આર ટોકિંગ અબાઉટ હાઇપરટેન્શન. તો નાઉ વન્સ અગેન આઈ એમ આસ્કિંગ યુ, શુડ આઈ રિમૂવ ધીસ હાઇપોથાઇરોઇડિઝમ? રિમૂવ. Okay, the hypothyroidism itself, yes, end up with hypertension. તો મેં ઇનિશિયલ સ્ટોરી કીધી મેડમ. લેટ્સ હેવ અ ફૂલ સ્ટોરી. નાઉ હી ક્રેડિટ લઈ રહ્યા છે ડોક્ટર. અત્યાર સુધી મેં 10 વાર પ્રશ્ન પૂછ્યો હશે. સો યસ, હાઇપોથાઇરોઇડિઝમની અંદર શું થશે? એડ્રેનર્જિક રિસ્પોન્સ ડિક્રીઝ થશે, કાર્ડિયાક આઉટપુટ ડિક્રીઝ થશે, બ્લડ પ્રેશર ડિક્રીઝ થશે. તો ઇનિશિયલી શું થશે? હાઇપોથાઇરોઇડિઝમના પેશન્ટ ઇનિશિયલી હાઇપોટેન્શનમાં જશે, રાઈટ? પણ ક્રોનિકલી શું થશે? હાઇપોટેન્શન થશે, અલ્ટિમેટલી શું થશે? રિનલ આર્ટરી પરફ્યુઝન પ્રેશર ડિક્રીઝ થશે,
રાઈટ. રિનલ પરફ્યુઝન પ્રેશર ડિક્રીઝ થશે, અલ્ટિમેટલી પછી ક્રોનિકલી શું થશે? એડ્રેનર્જિક રેનિન એન્જિયોટેન્સિન સિસ્ટમ ઓગમેન્ટ થશે, અલ્ટિમેટલી સોલ્ટ એન્ડ વોટર રિટેન્શન સ્ટાર્ટ થશે અને બ્લડ વોલ્યુમ ઇન્ક્રીઝ થશે, અને અલ્ટિમેટલી શું થશે? હાઇપરટેન્શન. તો હાઇપોથાઇરોઇડિઝમના પેશન્ટ ઇનિશિયલી હાઇપોટેન્સિવ થશે અને ઇન લોંગ રન હાઇપરટેન્શન થઈ જશે, રાઈટ. સો ઇન બોથ કન્ડિશન હાઇપોથાઇરોઇડિઝમ એન્ડ હાઇપરથાઇરોઇડિઝમ અલ્ટિમેટલી ક્રોનિકલી શેમાં એન્ડ અપ થશે પેશન્ટ? હાઇપરટેન્શનમાં. ડન ડીલ છે? યસ. તો તમારે આનો પરફ્યુઝન પ્રેશર પર ખાસ ફોકસ કરવાનું, રાઈટ. વેરી ગુડ. બીજી મિકેનિઝમ એવું બી કહી શકો તમારું કાર્ડિયાક આઉટપુટ ડિક્રીઝ થશે, બેરો રિસેપ્ટર ફાયર થશે, યસ. સિમ્પેથેટિક નર્વસ સિસ્ટમ થશે, રિફ્લેક્સ ટેકિકાર્ડિયા. તો એડ્રેનર્જિક ડ્રાઈવ ઇન્ક્રીઝ થશે પણ રિસેપ્ટર ડિક્રીઝ થશે, તો હાઇપોથાઇરોઇડિઝમના પેશન્ટ આઈડિયલી બ્રેડીમાં હશે, નોટ ટેકિંગમાં. નહીં, રિસેપ્ટરનું કોન્સન્ટ્રેશન તો ડિક્રીઝ થયું છે, તો એને રિલેટેડ ઇન્ટ્રાસેલ્યુલર સિગ્નલિંગ ઇનિશિએટ નહીં થઈ શકે. ધેર કેટાકોલામિનનું કોન્સન્ટ્રેશન એક મિકેનિઝમ જોઈએ તો ઇન્ક્રીઝ થશે પણ એને રિસ્પોન્સ નહીં મળે, કારણ કે રિસેપ્ટરનું ડેકોરેશન ડિક્રીઝ થયેલું. તો હાઇપોથાઇરોઇડિઝમના પેશન્ટ બેઝિકલી બ્રેડીકાર્ડિયામાં જોવા મળતા હોય છે, જ્યારે હાઇપરથાઇરોઇડિઝમના પેશન્ટ ટેકિકાર્ડિયામાં જોવા મળતા હોય છે, રાઈટ. ગુડ. ડન છે? ઓકે. તો રિફ્લેક્સ સિમ્પેથેટિક આઉટફ્લો થશે, તો એના અલ્ટિમેટલી બીટા 1 એડ્રેનર્જિક મીડિયેટેડ ફર્ધર રાસ ઓગમેન્ટ થશે, રાઈટ. અને શું થશે? સોલ્ટ એન્ડ વોટર રિટેન્શન થશે, બ્લડ પ્રેશરનું. તો આમાં બહુ સારા ડોક્ટર થવું એટલી બધી બી મહેનતની વસ્તુ નથી, રાઈટ. છે? ઓકે, ધેટ વી આર ડુઈંગ. ઓકે, તો વાત થઈ ગઈ આપણી. યસ, થાઇરોઇડ ગ્લેન્ડ. ધેન થાઇરોઇડ ગ્લેન્ડની પાછળ કઈ છે? પેરાથાઇરોઇડ. ફોર સ્મોલ વટાણાના દાણા જેવડી હોય છે. પેરાથાઇરોઇડ ગ્લેન્ડ. તો કઈ કન્ડિશનની અંદર યસ થાય છે હાઇપરટેન્શન? હાઇપોપેરાથાઇરોઇડિઝમ કે હાઇપરપેરાથાઇરોઇડિઝમ? નો, દરેક વખતે ટૂંકાની વાળા હાઇપરપેરાથાઇરોઇડિઝમ, રાઈટ. મિકેનિઝમ આઈ થિંક વી હેવ ઓલરેડી ડિસ્કસ. શું થશે? યસ, એક્સપ્લેન. ઓકે, યુ એક્સપ્લેન ધ મિકેનિઝમ. હાઇપરપેરાથાઇરોઇડિઝમ ની અંદર બ્લડ પ્રેશર કેવી રીતે શૂટ અપ થશે? યસ. ઓસ્ટિયોબ્લાસ્ટ એક્ટિવિટી વધી જશે. યસ. એટલે વધારે કેલ્શિયમ બ્લડમાં આવશે અને એ બધા સેલ્સનું ફંક્શન એનહાન્સ કરશે. કાર્ડિયો સ્ટિમ્યુલેશન, વેજો કોન્સ્ટ્રિક્શન, બ્લડ પ્રેશર. એક બીજી મિકેનિઝમ એ બી છે, રાઈટ, કે પેરાથાઇરોઇડ હોર્મોન મીડિયેટેડ યુ કેન સે આ જે ડિસ્ટલ કોન્વ્યુલેટેડ ટ્યુબ્યુલ પર જે કેલ્શિયમનું રીએબ્ઝોર્પ્શન થતું હોય છે એ પેરાથાઇરોઇડ હોર્મોનના ઇન્ફ્લુઅન્સ અંડર થતું હોય છે. હલો. તો કેવું થતું હોય કે જેવું કેલ્શિયમનું કોન્સન્ટ્રેશન ડિક્રીઝ થશે તો પેરાથાઇરોઇડ હોર્મોન કોન્સન્ટ્રેશન કેવું થશે? સમવોટ રિલીઝ થશે. તો ઓલરેડી રિલીઝ છે તો અહીંથી બી કેલ્શિયમનું રીએબ્ઝોર્પ્શન કેવું થશે? ઇન્ક્રીઝ થશે. એ હું કેટેગરી સીમાં ડિસ્કશન કરીશ, પણ અત્યારે તમે જે ક્લિયર કટ સમજી શકો છો એ પ્રમાણે યસ, hyperparathyroidism leads increased parathyroid hormone concentration in the blood and which increase the osteoclastic activity in the blood bone, and from the bone calcium is released into general circulation. So cells have extra calcium right, and calcium dependent function is augmented. Cardio stimulation, smooth muscle arterial contraction increase, cardio stimulation, vasoconstriction, blood pressure shoot up. ઓકે. ના, there are so many mechanisms, right? પણ તમે યુઝ કરી શકો આ ટાઈપની કન્ડિશન કે યુ કેન ગીવ કેલ્શિયમ ચેનલ બ્લોકર, રાઈટ. ઓકે, ધેન આફ્ટર શું આવશે? થાઇમસ. બટ એના રિલેટેડ કોઈ મારા ધ્યાનમાં, તમારા ધ્યાનમાં છે? નથી, રાઈટ. પીપલ રિમૂવ થાઇમસ સમટાઈમ્સ. પેન્ક્રિયાસ. યસ. તો કોઈ સપોઝ ધીસ ઇઝ પેન્ક્રિયાસ, બરાબર છે? ઓકે.
કયા આકાર પાંદડા આકારનું. આયુર્વેદમાં તો હળ આકારનું કીધેલું છે ને, એવું કંઈક છે એવું છે કે નહીં? કેળનું પાંદડું હોય ને, કેળાનું થોડું yes, this is suppose hepatocyte. Arre sorry, my mistake. Oh my god. Okay, fine. I am back now. So this is pancreatic beta cell, right? Okay, કેવી રીતે થશે? તમારો પ્રશ્ન તો ડાયાબિટીસ અને હાઇપરટેન્શન. નાવ આપણે ત્યાં પહોંચી ગયા છે, તો કેવી ના થશે? યસ, chronically elevated blood sugar, hyperglycemia is called diabetes mellitus. Hello, right? Type 1 type 2 માં નથી પડતા આપણે, અત્યારે જસ્ટ આપણે ડાયાબિટીસ માં જઈએ છીએ. ડાયાબિટીસ, હવે ડાયાબિટીસ ના કારણે કેવી રીતે હાઇપરટેન્શન? હેવ યુ એવર હર્ડ ધ લાઈક ધીસ ટાઈપ ઓફ સ્ટેટમેન્ટ કે due to diabetes hypertension is established? No. Yes ma'am. Okay, yes, how? What is the mechanism? Just read. ઓકે, તમે વાંચેલું છે, ક્યાં વાંચ્યું હતું? Hypertension. Okay, let's have a diagram. So suppose this is our vascular system, hello, or you can say vessel, and this is endothelial lining. Kindly focus here. And this is yes our suppose endothelium, this is subendothelium. Okay, હું એક જ બાજુની દોરું છું. Then after yes, internal elastic layer, and then after what? Media. હમણાં તમે ડાયાગ્રામ દોર્યા. This media is made of smooth muscle cell. સમજી શકાય છે ને? અને પછી એની પછી શું હશે? યસ, ઇન્ટરનલ છે તો પછી એક્સટર્નલ ઇલાસ્ટિક લેયર, ને પછી અલ્ટિમેટલી એડવેન્ટેશિયા, રાઈટ? ઓકે, અને અહીંયા શું છે બેઝિકલી આપણી જોડે? બ્લડ. હાલો, ટ્યુબ ઇઝ ફૂલ ઓફ બ્લડ. બ્લડ છે, ક્રોનિકલી હાઇપરગ્લાયસેમિક કન્ડિશન હશે. યસ, ક્રોનિકલી હાઇપરગ્લાયસેમિયા. તો બેઝિકલી શું થાય છે? તો ક્રોનિકલી એલિવેટેડ સુગર હશે તો એ એન્ડોથેલિયલ લાઇનિંગને શું કરે છે? ઇન્જર્ડ કરે છે. અને કેવી રીતના ઇન્જર્ડ કરે છે? તો પર્ટિક્યુલર પ્રોટીન છે જે બેઝિકલી એન્ડોથેલિયલ લાઇનિંગ દ્વારા, એન્ડોથેલિયલ સેલ દ્વારા પ્રોડ્યુસ થાય છે. તો શું કરે છે? હાઇપરગ્લાયસેમિક કન્ડિશન છે એ એન્ડોથેલિયમને એ પ્રમાણે ઇરિટેટ કરે છે કે પ્રોટીનનું પ્રોડક્શન કેવું થઈ જાય છે? ઇન્ક્રીઝ થઈ જાય છે. અને પ્રોટીન છે બેઝિકલી શું થાય છે? તો એથી ડિફ્યુઝન અને મીડિયાની અંદર શું થઈ જાય છે? ડિપોઝિટ થાય છે. હલો, ડિપોઝિટ થાય છે. બીજું સેકન્ડરીલી યસ, સ્મૂથ મસલ સેલ બી શું થાય છે? ડ્યુ ટુ ક્રોનિક હાઇપરગ્લાયસેમિક કન્ડિશન સ્મૂથ મસલ બી ઇરિટેટ થાય છે અને બેઝિકલી ડિફરન્ટ પ્રોટીન પ્રોડ્યુસ કરે છે, અથવા યુ કેન સે એક્સ્ટ્રા સેલ્યુલર મેટ્રિક્સ પ્રોડ્યુસ કરે છે. અને શું થાય છે? એ અહીંયા ક્યાંક ડિપોઝિટ થાય છે. અને ડિપોઝિટ થાય છે બેઝિકલી જેના કારણે શું થઈ જાય છે? હેલ્ધી એરિયા છે એ એબનોર્મલ પ્રોટીન દ્વારા શું થાય છે? ઓક્યુપાઈડ થાય છે. હલો, રાઈટ છે. અને આવું હવે હાઇપરગ્લાયસેમિક કન્ડિશન તો કેવું છે? જ્યાં ટ્યુબ છે ત્યાં છે. તો અલ્ટિમેટલી શું થાય? જનરલાઇઝ એક યુ કેન સે એથેરોમેટસ લીઝનની કન્ડિશન પ્રોડ્યુસ થાય છે, લાઈક. અને અલ્ટિમેટલી શું થાય? લીઝન તો ના કહી શકે, પણ વેસલ્સ છે બેઝિકલી એની ઇલાસ્ટિસિટી કેવી થાય છે? કોમ્પ્રોમાઇઝ થાય છે. ઇલાસ્ટિસિટી કોમ્પ્રોમાઇઝ થાય છે અને આ જનરલાઇઝ વાસ્ક્યુલર સિસ્ટમની અંદર જોવા મળે છે, જેના કારણે પછી શું જોવા મળે છે? કે ક્રોનિકલી એલિવેટેડ હાઇપરગ્લાયસેમિયા એન્ડ અપ વિથ હાઇપરટેન્શન, રાઈટ? તો યસ, ફરીથી અંડરલાઇન મિકેનિઝમ, ક્રોનિક હાઇપરગ્લાયસેમિક કન્ડિશન ઇન્જર્ડ બોથ મીડિયા એન્ડ ઇન્ટીમા, અને જેના કારણે શું થાય? એબનોર્મલ એક્સ્ટ્રા સેલ્યુલર મેટ્રિક્સ અને એબનોર્મલ પ્રોટીન પ્રોડ્યુસ થાય છે જે ડિપોઝિટ થાય છે ઇન્ટીમા અને મીડિયામાં. અને અલ્ટિમેટલી શું થાય છે? વેસલ્સ, યસ, એની વેસલ્સ પ્રોસેસ ઓફ હાર્ડનિંગ ઓફ ધ વેસલ, ધેટ ઇઝ કોલ્ડ એથેરોસ્ક્લેરોસિસ, રાઈટ? તો અલ્ટિમેટલી શું થાય છે? તો એથેરોસ્ક્લેરોસિસ ઇસ્ટાબ્લિશ થાય છે, જનરલાઇઝ ઇસ્ટાબ્લિશ થાય છે અને બ્લડ પ્રેશર થાય છે. પેશન્ટ ફોલ ઇન્ટુ કેટેગરી ઓફ
હાઇપરટેન્શન, રાઈટ? ઓકે, પછી નીચે આવીએ તો શું છે? તો આને લો, યસ, પેન્ક્રિયાસ પોઈન્ટ ઓફ વ્યૂ, તો ડિસફંક્શન ઓફ ધ પેન્ક્રિયાસ એન્ડ અપ વિથ ડાયાબિટીસ, અને ડાયાબિટીસના કારણે આપણને શું જોવા મળશે? હાઇપરટેન્શન. યસ, ધેન આફ્ટર યસ પેન્ક્રિયાસ પછી નીચે શું આવશે? સુપ્રારિનલ ગ્લેન્ડ, ધેટ ઇઝ એડ્રિનલ ગ્લેન્ડ. વી હેવ ઓલરેડી, કારણ કે બહુ ડેન્જર છે આ વસ્તુ, રાઈટ? મેડિકલ સ્ટુડન્ટ ત્યાં સુધી આનું અસ્તિત્વ છે જ નથી ખબર મને તો. કિડનીના જોવાનું, કિડનીને વાંચો કે આપણે શું જોયું છે. ઓકે, સો who is going to tell me dysfunction of the adrenal gland will cause hypertension? How? Aldosterone secretion, Which is that condition is called? pheochromocytoma. That is total different thing. Overproduction of the aldosterone, Catecholamines ને બદલે. તો pheochromocytoma. હા, undue હોય છે સીરમમાં. ઓકે, એક કામ કરીએ આપણે એડ્રેનલ કોર્ટેક્સ અને એડ્રેનલ મેડેલાના આપણે ઇન્ડિવિજ્યુઅલ કરીએ છીએ. અત્યારે હું વાત કરું છું એડ્રેનલ કોર્ટેક્સ. ચલો હવે હું તમને વધારે સ્પેસિફિક કરું. એડ્રેનલ કોર્ટેક્સ છે તો એડ્રેનલ કોર્ટેક્સ ઇઝ રિસ્પોન્સિબલ ટુ પ્રોડ્યુસ વોટ? સપોઝ સ્પેસિફિકલી એડ્રેનલ કોર્ટેક્સ में भी बात करिए तो विच? zona glomerulosa. Very good. So this is zona glomerulosa, and suppose if there is a tumor here, શું થશે? ઇરિટેટ કરશે, and overproduction of the aldosterone, right? Overproduction of aldosterone, અને એના કારણે શું થશે? હાઇપર અલ્ડોસ્ટિરોનિઝમ થશે. હેલો, અને એના કારણે હાઇપર અલ્ડોસ્ટિરોનિઝમના કારણે શું છે? પેશન્ટ વિલ ડેવલપ અ ગ્રુપ ઓફ સાઇન એન્ડ સિમ્પટમ્સ, જેને આપણે સિન્ડ્રોમ બી કહી શકીએ. વિચ સિન્ડ્રોમ ઇટ્સ કોલ્ડ? નોટ કશિંગ્સ. કોન સિન્ડ્રોમ. Hyper aldosteronism, that is Cone syndrome. મિકેનિઝમ બહુ ક્લિયર છે, મારે જરૂર નથી મારે સમજાવવું પડશે. યસ મેડમ, શું થશે? કોન સિન્ડ્રોમની અંદર હાઇપર અલ્ડોસ્ટિરોનિઝમ છે, અને હાઇપર અલ્ડોસ્ટિરોનિઝમમાં યસ બ્લડ પ્રેશર શૂટ અપ થશે. હાઉ? ક્વેશ્ચન ઇઝ હાઉ? નો આઈડિયા? Principal cells. યસ, તો અલ્ડોસ્ટિરોન છે બેઝિકલી વિલ એક્ટ ઓન પ્રિન્સિપલ સેલ, અને પ્રિન્સિપલ સેલ પર શું કરશે? ત્રણ ફંક્શન આપણે ડિવાઈડ કર્યા. તો ફર્સ્ટ ફંક્શન કે સોડિયમ પોટેશિયમ એટીપીનું ફંક્શન ઇન્ક્રીઝ થશે, પોટેશિયમ ચેનલ અને સોડિયમ ચેનલનું ફંક્શન ઇન્ક્રીઝ થશે. અલ્ટિમેટલી aldosterone mediated salt and water reabsorption from the last part of the nephron will be increased. અને આ વસ્તુ મેં ઘણી વાર ડિસ્કશન કરેલી છે, રાઈટ? સોલ્ટ એન્ડ વોટર રિટેન્શન થશે, શું થશે? બ્લડ વોલ્યુમ ઇન્ક્રીઝ થશે. બ્લડ વોલ્યુમ ઇન્ક્રીઝ થશે તો બ્લડ પ્રેશર શૂટ અપ થશે, રાઈટ? તો અને બેઝિકલી યસ, અને એવું કહી શકાય ટ્યુમર ઓફ ધ એડ્રેનલ કોર્ટેક્સ, રાઈટ? અને સ્પેસિફિકલી ઇટ ઇરિટેટિંગ ધ ઝોના ગ્લોમેરુલોસા, તો અલ્ટિમેટલી શું થશે? હાઇપર અલ્ડોસ્ટિરોનિઝમ, અને એને આપણે કહીએ છીએ કોન સિન્ડ્રોમ. હલો, રાઈટ? ઓકે, then after what? If there is a tumor in the adrenal medulla and adrenal medullary cell are irritated and they produce extra, or you can say higher concentration of catecholamine, right? And that condition is called pheochromocytoma. Very good. Pheochromocytoma, right? Pheochromocytoma ની શું થાય છે? તો બેઝિકલી જનરલ સર્ક્યુલેશનની અંદર એન્ડોજીનસ કેટાકોલામિનનું કોન્સન્ટ્રેશન કેવું થઈ ગયું? ઇન્ક્રીઝ થઈ ગયું છે, રાઈટ? તમે સમજી શકો છો, કેટાકોલામિનનું કોન્સન્ટ્રેશન ઇન્ક્રીઝ થઈ જશે, શું થશે? તો હાયર કોન્સન્ટ્રેશનની અંદર કેટાકોલામિન છે આલ્ફા 1 એડ્રેનર્જિક રિસેપ્ટરનું સ્ટિમ્યુલેશન થશે, અને વેઝો કોન્સ્ટ્રિક્શન થશે, અને બ્લડ પ્રેશર શૂટ અપ થશે. હાયર કોન્સન્ટ્રેશનની અંદર હાર્ટ પર રહેલા બીટા 1 એડ્રેનર્જિક રિસેપ્ટર ઓવર સ્ટિમ્યુલેટ થશે, અને પોઝિટિવ ક્રોનોટ્રોપી, પોઝિટિવ આઇનોટ્રોપી, કાર્ડિયો સ્ટિમ્યુલેશન થશે, અને બ્લડ પ્રેશર શૂટ અપ થશે. ક્લિયર છે?
તો ફિયોક્રોમોસાઇટોમાની અંદર શું થઈ જાય, પેશન્ટના હાઇપરટેન્શનની અંદર થઈ જાય. પણ there is a chance કે સી કોઈ પણ એવી કન્ડિશન અત્યારે આપણે જે ડિસ્કશન કરી રહ્યા છે સેકન્ડરી હાઇપરટેન્શન, તો માનો કે એનું સર્જિકલ રિમૂવલ થઈ જાય આ ટ્યુમર્સનું, તો there is ચાન્સ કે નોર્મલ કન્ડિશન થઈ હાઇપરટેન્શન સબસાઇડ થઈ જાય ફોર એવર, રાઈટ. તો યુ કેન સે ઇનિશિયલી વાત કરીએ તો સેકન્ડરી હાઇપરટેન્શનની અંદર ઇનિશિયલી જો ડિઝીઝ એટલું બધું વર્સન ના થઈ ગયો તો ઇટ ઇઝ અપ ટુ સમ ડિગ્રી curable, right? Initially, right? Okay. So this is, you can say this is overproduction of aldosterone and you can say epinephrine and norepinephrine, બરાબર છે, જેને આપણે કહીએ છીએ કોન સિન્ડ્રોમ અને યસ ફિયોક્રોમોસાઇટ. વોટ અબાઉટ એડ્રિનલ ઇન્સફિશિયન્સી નું નામ સાંભળેલું છે કે વેન એડ્રિનલ ગ્લેન્ડ આર રિલીઝિંગ ધેટ હોર્મોન્સ ઓર સ્ટીરોઇડ ઇન લેસર અમાઉન્ટ. એડ્રિનલ ઇન્સફિશિયન્સી, એડિસન્સ સિન્ડ્રોમ ઓર એડિસન્સ ડિઝીઝનું નામ સાંભળેલું છે? એડિસન, યસ, એડિસન્સ ડિઝીઝની અંદર શું થતું હોય બેઝિકલી, તો યસ અલ્ડોસ્ટિરોનનું કોન્સન્ટ્રેશન બી ડિક્રીઝ થતું હોય, સિક્રિશન અધરવાઇઝ રિલીઝ ફ્રોમ ધ ઝોના ગ્લોબરલા ઇઝ ડિક્રીઝ એન્ડ કોર્ટિસોલ ફ્રોમ ધ એડ્રિનલ કોર્ટેક્સ ઇઝ ડિક્રીઝ, રાઈટ. અને એના કારણે જે સિમ્પ્ટોમેટોલોજી જોવા મળશે ધેટ એઝ અ લમ્પ સમ, એ સિન્ડ્રોમને આપણે શું કહીએ છીએ, કન્ડિશનને શું કહીએ છીએ, એડિસન્સ, you can say Addison's disease or Addison syndrome, whatever you say. Yes, yes, anything else? Sir, ADS related with hypertension. Antidiuretic hormone? Yes. હા, ડાયાબિટીસ ઇન્સિપિડસ કરીને ટર્મ આવે છે, ઇફ યુ હેવ હર્ડ. તો એની અંદર ત્રણેક પ્રકારની આવે છે. નેફ્રોજેનિક ડાયાબિટીસ ઇન્સિપિડસ આવે છે, પછી સેન્ટ્રલ ડાયાબિટીસ ઇન્સિપિડસ આવે છે, અને બીજી આવે છે એ યસ ત્રણ આવે છે, નેફ્રોજેનિક, સેન્ટ્રલ ડાયાબિટીસ ઇન્સિપિડસ એન્ડ ત્રીજી મને યાદ નથી આવતી. ત્રણ કન્ડિશન છે ઇન્સિપિડસ થાય છે બેઝિકલી. એમાં શું થતું હોય છે, તો આની અહીંયા ઓકે લેટ્સ ડિસ્કસ લાસ્ટ પાર્ટ ઓફ ધ નેફ્રોન પર બેઝિકલી એડીએચ માટેના રિસેપ્ટર હોય છે. એડીએચનું બીજું નામ શું છે, વેઝોપ્રેસિન. હલો, તો અહીંયા V2 રિસેપ્ટર આવેલા હોય છે, જે સ્પેસિફિકલી કોના માટે હોય છે, વેઝોપ્રેસિન એડીએચ માટે હોય છે. તો ડ્યુ ટુ સમ આવું શું થઈ જાય છે કે V2 રિસેપ્ટર આર નોન રિસ્પોન્સિવ, દે આર લેસ રિસ્પોન્સિવ ટુ એડીએચ. તો શું થશે, જનરલ સર્ક્યુલેશનની અંદર એડીએચ નું કોન્સન્ટ્રેશન ઓકે હશે, પણ યસ V2 રિસેપ્ટર દ્વારા ઇન્ટ્રાસેલ્યુલર સિગ્નલિંગ પ્રોપર નહીં થાય, જેના કારણે શું થાય છે, એડીએચ મીડિયેટેડ એનું ફંક્શન ઇનિશિએટ નહીં થાય. હવે એડીએચ નું કામ શું છે, સોલ્વ વોટર, એન્ટીડાયુરેટિક એક્ટિવિટી કરવાનું છે. તો એન્ટીડાયુરેટિક એક્ટિવિટી થશે નહીં, થાય તો શું થશે, એક્સ્ટ્રા યુરિન પાસ થશે. હલો, તો નેટ્રીયુરેસિસ અને ડાયુરેસિસ થશે, અને પેશન્ટ વિલ હેવ પોલીયુરિયા. હલો, પોલીયુરિયા, म्हणजे પોલીયુરિયા હશે તો પેશન્ટ વિલ હેવ સેન્સેશન ઓફ વોટ, પોલીડિપ્સિયા. Okay. પેશન્ટ વધારે યુરિન પાસ આઉટ કરશે તો વધારે ફિલિંગ્સ એની સેન્સેશન આવશે, વધારે પાણીના, તો દેટ ઇઝ પોલીડિપ્સિયા. ધીસ ઇઝ પ્રેઝન્ટેશન ઓફ ધ પેશન્ટ, રાઈટ. તો ધીસ ઇઝ વન, આ જે કન્ડિશન મેં કહી દેટ ઇઝ નેફ્રોજેનિક શું કહેવાય, ડાયાબિટીસ ઇન્સિપિડસ. સેકન્ડ મેં કહી સેન્ટ્રલ, તો ડ્યુ ટુ મલ્ટિપલ ઇસ્કેમિક રિપીટેડ અટેક ઓફ ઇસ્કેમિક અટેક ટુ ધ સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ, અધરવાઇઝ ડ્યુ ટુ એની ઇન્જરી શું થઈ જાય છે, તો યસ યુ કેન સે થર્ડ સેન્ટર છે એ એબનોર્મલ થઈ જાય, અને શું થઈ જાય છે, પેશન્ટ ને વધારે પડતી થર્સ્ટની ફિલિંગ જ થયા કરે. તો ગમે તેટલું વોટર ઇન્ટેક લે તો એને એવું જ લાગે છે કે હું તરસ્યો છું, જેને પાણી વધારે પી કરે, જેના કારણે શું થાય છે, તો બ્લડની ઓસ્મોલારિટી શું થશે, ડિસ્ટર્બ થશે, અને વધારે વોટર ઇન્ટેક છે તો કિડની વિલ ગેટ રીડ ઓફ ધ એક્સ્ટ્રા, અને શું થશે, પોલીયુરિયા થશે. તો દેટ ઇઝ યુ કેન સે સેન્ટ્રલ શું કહેવાય, ડાયાબિટીસ ઇન્સિપિડસ, રાઈટ. બીજી એક ટાઈપ છે પણ મારા મગજમાં અત્યારે નથી આવતો, તમે ખોટા ટાઈમે ખોટો પ્રશ્ન પૂછી લીધો. ઓકે,
એનીથિંગ એલ્સ એન્ડોક્રાઇન પોઈન્ટ ઓફ વ્યૂ આપણે વાત કરી છે. ઓકે, આપણે એક્ઝોજીનસ ગ્લુકોકોર્ટિકોઇડની વાત કરીએ તો એક્ઝોજીનસ સ્ટીરોઇડ્સ અ પાર્ટ ઓફ એન્ડોક્રાઇન સિસ્ટમ. હલો, તો એક્ઝોજીનસ હોર્મોન થેરાપીના કારણે હાઇપરટેન્શન થાય છે. તમને ખબર છે અત્યારે તો બહુ જ ચગ્યું છે. કોરોનાના પેશન્ટ મોસ્ટલી સ્ટીરોઇડ પર હોય છે, એના કારણે શું થઈ જાય છે, અલ્ટિમેટલી બ્લડ પ્રેશર બી શૂટઅપ થાય છે અને હાઇપરગ્લાયસેમિયા બી થાય છે. યુ નો ધ કન્ડિશન થાય છે ને, હાઇપરગ્લાયસેમિયા અને બ્લડ પ્રેશર બી શૂટઅપ થાય છે. વોટ ઇઝ ધ અંડરલાઇન મિકેનિઝમ? Exogenous steroid hormone induced hypertension. Okay, let me iterate that. Steroid hormone ના કારણે exogenous steroid hormone ના કારણે hypertension થાય છે. How? પ્રેઝન્ટ હતો એ લેક્ચરમાં તમે સમજાવ્યું હતું. હું પ્રેઝન્ટ હતો ને એ લેક્ચરમાં તમે સમજાવ્યું. તમે પ્રેઝન્ટ ના હો તો તમારી જોડે હા, એમાં હતું. એ સ્ટોલ ના પ્રેગ્નન્સી ઇન્ડ્યુસ આ હાઇપરટેન્શન સરે કીધું હતું. સ્ટીરોઇડ પર હાઇપરગ્લાયસેમિયા શું છે? તમે તમારા તુક્કા લગાવો. ચલો. the end of the lesson. યસ. M2 receptor Insulin related activities. તો તને કેમ ખબર છે? મને ખબર છે કીધું તો પડશે. તું હતો ને? ઓનલાઈન યસ, બોલો. સર યાદ નથી. અત્યારે મૂકી દેવાના અત્યારે તો નથી યાદ આવતું. ઓકે, આને જવા દઈએ આપણે કે હું થોડી જગ્યા બનાવું અહીંયા. ઓકે, હું જોતો હતો આપણે કે મિસ તો નથી કર. ઓકે, આની વાત. ઓકે, લેટ્સ બેઝિકલી એક્ઝોજીનસ સ્ટીરોઇડ લઈએ, મિથાઇલ પ્રેડનિસોલોન કે બેઝિકલી ડેક્સામિથાસોન ને બધા આ ટાઈપના એક્ઝોજીનસ આપણે સ્ટીરોઇડ લઈએ છીએ. બેઝિકલી શું થાય છે, તો દે સ્ટિમ્યુલેટ ઓર દે વર્ક ઓન ધ hepatic beta cell, sorry, hepatic cells, not beta cell, my mistake. Hepatic, yes, hepatic cell અને બેઝિકલી શું કરે છે, તો it stimulate and increase the production of the angiotensinogen. બાકીની સાયકલ તો તમને આવડે છે. તો this is one mechanism, right? This is mechanism number 1 કે ભાઈ exogenous steroid છે બેઝિકલી શું કરે છે, તો it increase the production of the angiotensinogen from the liver અને એના કારણે શું થાય છે, તો production of the angiotensin 1 is increased and conversion of the angiotensin 1 into angiotensin 2 is increased. Angiotensin 2 is a potent vasoconstrictor and blood pressure shooter. This is mechanism number 1. Yes, mechanism 2 ની mechanism એવી છે બેઝિકલી, like different book writes different mechanism. મેં એક mechanism તમને કહી, રાઈટ, કે શું થાય છે એની અંદર increase, kindly focus here, increase the production of the angiotensinogen. Yes, this is first and this is second mechanism. Second mechanism એવું કહે છે કે yes, સ્ટીરોઇડ છે બેઝિકલી, સ્ટીરોઇડ હોર્મોન છે બેઝિકલી શું કરે છે, તો યસ, it express the adrenergic receptor in higher concentration. And now it is clear. શું થાય છે, it express the adrenergic, you can say response or you can say adrenergic receptor. Let me try it in a adrenergic receptor. શું થશે હવે, તો સપોઝ ઓકે અહીંયા સપોઝ this is representative hepatocyte, hello, and hepatocyte is having this receptor. આ તો તમને મેં એટલા માટે તમને કહ્યું હતું કે એડ્રેનર્જિક રિસેપ્ટર છે ને એને તમે બહુ જ એને ઘોડીને પી જજો, કેમ કે બહુ જ કામમાં લાગશે, તમારે સારા ડૉક્ટર બનવા માટે બહુ જરૂરી છે. બીટા 2 એડ્રેનર્જિક રિસેપ્ટર
નથી ખબર? અરે ગ્લુકોનિયોજેનેસિસ કેમ થશે? Liver normally store extra glucose into glycogen form, right? As a glycogen form into liver. Hello, my sorry. તો શું થશે? નોર્મલી ગ્લાયકોજન સ્ટોરેજ હોય છે, રાઈટ? હવે શું થઈ જાય? જો બીટા 2 રિસેપ્ટર સ્ટિમ્યુલેટ થશે તો કન્વર્ઝન ઓફ ધ ગ્લાયકોજન ઇન્ટુ ગ્લાયકોજન ગ્લુકોઝ વિલ બી ઇન્ક્રીઝ. અને કન્ડિશનને શું કહીએ છીએ આપણે? ગ્લાયકોજિનોલાઇસિસ, રાઈટ? ઓકે, લેટ મી મેક સમ સ્પેસ. તો એના કારણે શું થશે? મિકેનિઝમ 1 ઇઝ ધેટ increase glucosinolysis. and glucosinolysis શું થશે? તો શું થશે? તો increase the conversion of the glycogen into glucose, અને જનરલ સર્ક્યુલેશન ની અંદર ગ્લુકોઝ નું લેવલ કેવું થશે? ઇન્ક્રીઝ, અને હાઇપરગ્લાયસેમિયા એસ્ટાબ્લિશ થશે ડ્યુ ટુ વોટ? સ્ટીરોઇડ્સ, રાઈટ? વેરી ગુડ. બીજું શું થશે? નાઉ ઇટ ઇઝ વેરી સિમ્પલ. એડ્રેનર્જિક રિસેપ્ટરનું કોન્સન્ટ્રેશન ઇન્ક્રીઝ થયું છે તો શું થશે? બીટા 1 મીડિયેટેડ કાર્ડિયો સ્ટિમ્યુલેશન, આલ્ફા 1 મીડિયેટેડ આર્ટિરિયોલો સ્મૂથ મસલ કોન્સ્ટ્રક્શન, કાર્ડિયો સ્ટિમ્યુલેશન, કાર્ડિયાક આઉટપુટ ઇન્ક્રીઝ, arterial smooth muscle contraction, you can say vasoconstriction, and blood pressure shoot up થશે, right? It is due to exogenous. બીજું કયું છે? આપણે આઈ થિંક કયું તો આપણે ઓરલ પિલ્સ ફિમેલ્સ લેતી હોય છે, ઇસ્ટ્રોજન. અને ઇસ્ટ્રોજન ની અંદર શું થઈ જાય છે? બેઝિકલી કોન્સન્ટ્રેશન ઓફ ધ એન્જિયોટેન્સિનોજન, or you can say production of the angiotensinogen is increased chronically, and that's why conversion of the angiotensin 1 to angiotensin 2 is increased. તમને એ રિયલાઇઝ થઈ રહ્યું છે કે રેનિન એન્જિયોટેન્સિન અલ્ડોસ્ટેરોન સિસ્ટમ કેટલી જ પાવરફુલ છે? મેં એક સ્ટેટમેન્ટ આપ્યું હતું તમને કે તમારે સારા ડોક્ટર બનવું છે તો ધીસ ઇઝ રિયલી અ ગેટ. આને તમે આને ક્રોસ કરી ગયા તો યુ આર એલિજિબલ, રાઈટ? કે યુ કેન બીકમ અ ગુડ ડોક્ટર, અધરવાઇઝ નો. કેટલી જગ્યાએ એપ્લાય થાય? આ ક્લિયર થઈ ગયું એટલે તમે કેટલી એને સારી રીતે સમજ્યા છે એ પ્રમાણે મોડિફિકેશન થઈ શકે, ઓલ્ટરેશન થઈ શકે. ક્લિયર છે? તો યસ, આ બે પ્રોબેબલ બે મિકેનિઝમ છે જેના કારણે હાઇપરગ્લાયસેમિયા છે, સ્ટીરોઇડ ઇન્ડ્યુસ hyperglycemia, steroid induced hypertension, right? Okay, have you heard the term Cushing syndrome? Cushing syndrome. જો મેં સ્ટાર્ટ કર્યું ત્યારનો સિન્ડ્રોમ મને ખબર નહીં શેમાં આવે. Hyperglucocorticoid condition. Glucocorticoids produced from, yes, which area? I think here this is zona glomeruli, this is zona fasciculata, and this is zona reticularis. આવું કંઈ ખબર છે? નથી ખબર? ઓકે, સીમા પણ તમને અત્યારે ખબર. તો બેઝિકલી એડ્રિનલ કોર્ટેક્સની અંદર આવું કંઈક સ્ટ્રક્ચર હોય છે, લાઈક પ્લાન્ટ. શું હોય છે? તો સપોઝ ધીસ ઇઝ ફ્લાવર, એન્ડ ધીસ ફ્લાવર ઇઝ zona glomeruli, and this is, you can say, stem. This is zona fasciculata, and ultimately શું હશે? નીચે root હશે. હેલો, તો these are the root. This is reticularis, right? So zona glomeruli is responsible for produce aldosterone. Zona fasciculata is responsible for produce cortisol. Hello, glucocorticoid. This is aldosterone is a mineralocorticoid, cortisol is glucocorticoid, and yes, this zona reticularis is responsible to produce what? Androgen. Hello, sex hormone, right? So yes, Cushing syndrome ની અંદર શું થાય? તો chronically elevated concentration of the, you can say, glucocorticoid, right? Elevated gluco. It may be pathological, right? Not maybe, it is pathological. Pathologically elevated concentration, blood serum concentration of the glucocorticoid, that is as a lump sum. Yes, glucocorticoid means there will be so many manifestation as a sign and symptoms. As a lump sum, we call it as a syndrome, right? Cushing. પણ આપણે અત્યારે બહુ ડિટેલમાં નથી. We are talking about hypertension. It is already in very detail. Hello, endocrine madam, આજે endocrine ની ચા પીવડાવી દીધી આપણે તમે ફાઇનલી.
ગ્લુકોકોર્ટિકોઇડના કારણે કેવી રીતે હાઇપરટેન્શન થશે તો આપણે જોઈ લીધું રાઈટ. એક તો આ મિકેનિઝમ છે. બીજી મિકેનિઝમ શું છે તો ગ્લુકોકોર્ટિકોઇડ ઇઝ હેવ અ little activity like a mineralocorticoid. Hello, up you can say up to 10%. તો મિનરલોકોર્ટિકોઇડ ની એક્ટિવિટી શું છે? અલ્ડોસ્ટેરોન ની એક્ટિવિટી શું છે? સોલ્ટ એન્ડ વોટર રિટેન્શન. તો સોલ્ટ એન્ડ વોટર રિટેન્શન થશે, અલ્ટિમેટલી શું છે? બ્લડ પ્રેશર શૂટ અપ થશે, રાઈટ. તો કશિંગ સિન્ડ્રોમ કે લાઈક હાઇપર ગ્લુકોકોર્ટિકોઇડ કન્ડિશન ની અંદર બ્લડ પ્રેશર એલિવેટ થશે. કોંગ સિન્ડ્રોમ ની અંદર બ્લડ પ્રેશર શૂટ અપ થશે. ફિયોક્રોમોસાઇટોમા ની અંદર બ્લડ પ્રેશર શૂટ અપ થશે. યસ, એનીથિંગ એલ્સ? ડન છે. ઇસ્ટ્રોજન ની આપણે વાત કરી, પ્રેગ્નન્સી ઇન્ડ્યુસ હાઇપરટેન્શન ની આઈ થિંક આપણે વાત કરી દીધી છે. ઇટ ઇઝ ઓલ્સો સેકન્ડરી, રાઈટ. તો એની અંદર શું થાય છે તો પ્લેઝન્ટા ઇઝ કોન્સ્ટન્ટલી પ્રોડ્યુસિંગ અ સબસ્ટન્સ વિચ ઇઝ વેઝોકોન્સ્ટ્રિક્ટર ઇનટુ મેટરનલ સર્ક્યુલેશન, રાઈટ. પ્રેગ્નન્સી ઓકે. ઓરલ પિલ ની વાત કરી હતી એક્ઝોજીનસ હોર્મોન્સ ની અંદર, તો ઇટ ઇન્ક્રીઝ ધ પ્રોડક્શન ઓફ ધ એન્જિયોટેન્સિનોજન. ઓકે. હોર્મોન ને એન્ડોક્રાઇનોપેથી ઇન્ડ્યુસ હાઇપરટેન્શન પોઈન્ટ ઓફ વ્યૂ બાકી છે મે બી, ફર્ધર મારા ધ્યાનમાં નથી, બરાબર છે. તો આઈ થિંક વી શુડ સ્ટોપ અબાઉટ ધ એન્ડોક્રાઇનોપેથી ઇન્ડ્યુસ હાઇપરટેન્શન. ડન છે? યસ. ઇઝ ઇટ મેકિંગ સેન્સ ઓર નોટ? ડોન્ટ લુક ઇટ. વી આર જસ્ટ અબાઉટ ટુ રીચ ધેર. કાર્ડિયાક કોઝ એન્ડ હાઇપરટેન્શન. ફટાફટ. યસ, કાર્ડિયાક કોઝ એન્ડ હાઇપરટેન્શન. કાર્ડિયાક causes for development of the hypertension. ઓકે, આપણે આઈ થિંક ગયા લેક્ચરમાં જ વાત થઈ હતી આ કન્ડિશનની. આવું કંઈક વાત થઈ હતી. થઈ હતી, રાઈટ. પછી કઈ કઈ થી બોલો, આવી કંઈક વાત થઈ. ઓકે, આને શું કહીશું આપણે? એ if okay, aorta, then this one B, and this one carotid, ABC, right? Okay, so yes, this is right side, so this is right subclavian artery and this is left subclavian artery, right? અને શું કરશે? રાઇટ સબક્લેવિયન આર્ટરી બેઝિકલી પછી એક્સિલરી આર્ટરી અને બ્રેકિયલ આર્ટરી થ્રુ અહીંયા આપણને અપર એક્સ્ટ્રીમિટી આ બાજુથી લેફ્ટ સબક્લેવિયન અલ્ટિમેટલી લેફ્ટ મેક્સિલરી એન્ડ રાઇટ મેક્સિલરી. ઓકે, ડન. હવે સી what if there is a specific point plaque is here? આ પ્રકારનો જે પ્લાક છે બેઝિકલી ક્યાં છે અલ્ટિમેટલી? તો after the you can say bifurcation of the or after the point of what brachiocephalic artery and before the carotid artery, right? અહીંયા બી તમે લઈ શકો, લેવી હોય તો પણ ઓકે. આ કન્ડિશન આપણે કહીએ છીએ કોઆપ્ટેશન ઓફ ધ એઓર્ટા. શું કહીએ છીએ? યસ, કોઆપ્ટેશન ઓફ એઓર્ટા, રાઈટ. સી ઓકે, suppose this is our right upper extremity and this is our lower extremity, right? હવે તમે જો બ્લડ પ્રેશર અહીંથી હાર્ટ બ્લડ પમ્પ કરે છે તો અહીંયા પ્રેશર કેવું હશે? અનઓબસ્ટ્રક્ટેડ નોર્મલ હશે. અને અહીંયા કેવું છે? અહીંથી બ્લડ શું થાય છે? સેમી ઓબસ્ટ્રક્ટેડ છે. અહીંથી બ્લડ થોડું જઈ રહ્યું છે. The part of blood is trickling and reaching to the left upper extremity, right? તો બંને રાઈટ હેન્ડ અને લેફ્ટ હેન્ડ ની અંદર બ્લડ સપ્લાય કેવો છે? એસિમેટ્રિક, યુ કેન સે ડિસિંક્રોનાઇઝ, રાઈટ. તો એના કારણે શું થશે કે તમે આ ટાઈપના પેશન્ટમાં બંને પેશન્ટની બંને રેડિયલ એક સાથે પકડશો ને
તો જે અનઓબસ્ટ્રક્ટેડ એરિયા છે, અધરવાઇઝ યુ કેન સે એક્સ્ટ્રીમિટી, ત્યારે તમને રેડિયલ પલ્સ અર્લી ફીલ થશે અને પછી આ ફીલ થયા પછી આ બાજુ ડ્યુ ટુ ધીસ ઓબસ્ટ્રક્શન એ લિટલ લેટ શું થશે, લિટલ લેટ અને યુ કેન સે ટોન ઇઝ ડિક્રીઝ ડ્યુ ટુ હાઇપોપરફ્યુઝન, રાઈટ, ડ્યુ ટુ ડિક્રીઝ પરફ્યુઝન. તો આ કન્ડિશનને આપણે કહીએ છીએ યસ રેડિયલ શું થાય છે, આમાં ડિલે થાય છે, રેડિયલ ડિલે ઇન કોઆક્ટેશન ઓફ ધ એઓર્ટા. હેલો, વોટ? રેડિયલ ડિલે. ઓકે, બીજું શું થશે? સપોઝ યસ અહીંથી શું થઈ છે, ધીસ ઇઝ એબ્ડોમિનલ એઓર્ટા, ધેન એબ્ડોમિનલ એઓર્ટા પછી શું થશે, ઇન્ટરનલ કેલિયાક આર્ટરી અને અલ્ટિમેટલી ફિમોરલ આર્ટરી. તો હવે અહીંયા ઓલરેડી ઓબ્સ્ટ્રક્શન છે, તો તમે અહીંની રેડિયલ પકડી અને અહીંથી ફિમોરલ પકડશો તો શું થશે, રેડિયલ વિલ ફીલ ઓન ટાઈમ એન્ડ ધીસ વિલ બી ડિલે. તો એને શું કહી શકો આપણે, રેડિયો ફિમોરલ ડિલે, રાઈટ, ઇન કોઆક્ટેશન ઓફ એઓર્ટા. બીજું શું થશે? ઓકે, વોટ ઇઝ ધ પોસિબિલિટી થી નહીં હટવાનું. તો ધીસ ઇઝ યસ એબ્ડોમિનલ એઓર્ટા એન્ડ ધીસ ઇઝ રીનલ આર્ટરી. ત્યાંના તે આવી ગયા ને, દુનિયા ગોળ જ છે, ક્યાં જશો આપણે? ધીસ ઇઝ કિડની, બ્લડ પરફ્યુઝન ટુ ધ રીનલ આર્ટરીઝ ડિક્રીઝ. શું થશે? રેનિન એન્જિયોટેન્સિન અલ્ડોસ્ટેરોન વિલ બી સ્ટિમ્યુલેટેડ, બ્લડ પ્રેશર વિલ બી શૂટ અપ, રાઈટ. તો કાર્ડિયાક કોઝ શું છે? યુ કેન સે કોઆક્ટેશન ઓફ એઓર્ટા. બીજું શું હોઈ શકે પોસિબલ? માનો કે યસ આ છે એઓર્ટિક સ્ટીનોસિસ, અધરવાઇઝ એઓર્ટિક યુ કેન સે રીગર્જિટેશન. અલ્ટિમેટલી શું થશે? તો બીજું કન્ડિશન છે, હું આ તમને સમજાવીશ કઈ કન્ડિશન કાર્ડિયક ફેલ્યોરમાં ડિટેલમાં સમજાવીશ. અને આ છે માઇટ્રલ, તો માઇટ્રલ સ્ટીનોસિસ અથવા માઇટ્રલ રીગર્જિટેશન ઇન ધ અલ્ટિમેટલી શું થશે? તો બ્લડ કાર્ડિયક આઉટપુટ પ્રોપર નહીં રહે, કારણ કે રાધર બ્લડ ઇઝ ડિક્રીઝિંગ, રીગર્જિટેટિંગ. તો mitral regurgitation, otherwise aortic regurgitation. તો શું થશે? Peripheral tissue will remain underperfused. તો એના કારણે શું થશે કે જીનોમિક એક્સપ્રેશન થશે અને વેન્ટ્રિક્યુલર હાઇપરટ્રોફી પ્રોડ્યુસ થશે. વેન્ટ્રિક્યુલર હાઇપરટ્રોફી થશે અને કાર્ડિયક આઉટપુટ ઇન્ક્રીઝ થશે અને અલ્ટિમેટલી બ્લડ પ્રેશર શૂટ અપ થશે, રાઈટ. ઓકે, કોઆક્ટેશન ઓફ એઓર્ટા થઈ ગઈ. ઓકે, આના પર આપણે બહુ ડિસ્કશન ડિટેલમાં કરવાના છે, આના પર બહુ નથી વાત કરું. નાઉ યસ આઈ વિલ ટેક 2 minutes. You all are feeling sleepy. Cardiac causes now. Yes, neurogenic causes, neurological causes. Okay, so neurological cause and hypertension. Yes, have you heard the term psychosis or anxiety, whatever you say? સાયકોસિસ ની અંદર શું થતું હોય છે, રાઈટ? પેશન્ટ ફસી ટાઈપના હોય, પેશન્ટના થોડા યસ પેનિક થઈ જતા હોય, રાઈટ? અને શું થતું હોય પેનિક થવાના કારણે? યસ સિમ્પેથેટિક આઉટફ્લો એટલે તો સ્ટ્રોંગ આઉટફ્લો થતો હોય, કારણ કે નાની વાતની અંદર એ લોકો શું થતું પેનિક થઈ જતા હોય, જેના કારણે સિમ્પેથેટિક ટોન ઇન્ક્રીઝ થશે. અલ્ટિમેટલી શું થશે? કાર્ડિયો સ્ટિમ્યુલેશન, વેજો કોન્સ્ટ્રિક્શન, બ્લડ પ્રેશર શું થશે? શૂટઅપ થશે, રાઈટ? પછી તમે સાંભળેલું છે પેલું કઈ કન્ડિશન કહી શકાય? સ્ટ્રેસ ઇન્ડ્યુસ. ઓકે, સ્ટ્રેસ ઇન્ડ્યુસ ઓર ખાલી સ્ટ્રેસ રાખીએ. હું તમને એક્ઝામ્પલ આપું. તમને ખબર છે જે લોકો હોસ્પિટલમાં કામ કરતા હોય સર્જિકલ, તો પેશન્ટ માનો કે એપેન્ડિસેક્ટોમી માટે દાખલ થયું છે અને એપેન્ડિસાઇટિસ છે અને એપેન્ડિસેક્ટોમીનો પ્લાન કરવાનો છે. તો દાખલ થાય ત્યાં સુધી બધું ઓકે છે, પ્રી ઓપરેટિવ પ્રોસેસ થાય છે, અધરવાઇઝ બધું જ ઓકે છે, વર્કઅપ થાય ત્યાં સુધી. પણ ધ મોમેન્ટ કે પેશન્ટ ઓટી પર ઓપરેશન થિયેટરમાં એન્ટર થાય છે અને શું થઈ જાય છે, એને કંઈક થઈ જશે અને એવો સ્ટ્રેસ પ્રોડ્યુસ થાય છે, રાઈટ? અને એની શું થઈ જાય? સિવિયર સિમ્પેથેટિક આઉટફ્લો થઈ જાય અને એની બ્લડ પ્રેશર શું થઈ જાય? શૂટઅપ થાય. દેટ ઇઝ ફોર અ વાઇલ, રાઈટ? ઇટ ઇઝ નોટ રિયલ હાઇપરટેન્શન, પણ ઇટ ઇઝ કોઝ કે જેના કારણે હાઇપરટેન્શન પ્રોડ્યુસ થતા હોય છે. અને અપ ટુ
તમે થોડા દિવસો માટે જોવા પણ મળતું હોય છે, રાઈટ? તો સ્ટ્રેસ, સાયકોસિસ. એક બીજી કન્ડિશન છે જેની મિકેનિઝમ તો નથી ખબર, મને બી નથી ખબર, સ્લીપ એપનિયા. સ્લીપ એપનિયાના પેશન્ટો છે બેઝિકલી, તો મિકેનિઝમ ક્લિયર નથી, પણ ક્રોનિકલી પછી આ કેટેગરીના પેશન્ટો હાઇપરટેન્શનની કેટેગરીમાં જતા હોય છે, રાઈટ? સો બીજું હા તમે કહી શકો, યસ, ઇમ્પોર્ટન્ટ, એની કન્ડિશન વિચ લીડ્સ એલિવેશન ઇન intracranial pressure. એની કન્ડિશન એન્સેફેલોપેથીમાં બી અલ્ટિમેટલી શું થાય, intracranial pressure rise up થશે, રાઈટ? cerebral, you can say brain tumor, or you can say meningitis, or you can say yes, what you can say, let me complete it, or you can say brain hemorrhage. કોઈ પણ કન્ડિશનની અંદર બેઝિકલી કોઝ કેવા છે, ન્યુરોલોજિકલ છે, પણ એની અંદર અલ્ટિમેટલી એલિવેટ શું થાય છે, યસ, ઇન્ટ્રાક્રેનિયલ પ્રેશર થશે. અને બેઝિકલી મિકેનિઝમ શું છે, ઇન્ટ્રાક્રેનિયલ પ્રેશર થશે, રાઇઝ થશે, અલ્ટિમેટલી બ્લડ પ્રેશર થશે શૂટઅપ. કેવી રીતના? જ્યારે ઇન્ટ્રાક્રેનિયલ પ્રેશર રાઇઝ થાય તો એ બધા જે આર્ટરીઝને સપ્લાય કરે છે એને કન્સ્ટ્રિક્ટ કરે છે, એટલે આર્ટરીઓ યુ કેન સે સેરેબ્રલ એડીમા ડેવલપ થાય છે. હાલો, સેરેબ્રલ એડીમા ડેવલપ થાય છે, અને દેટ ઇઝ ડિસ્ટર્બન્સ ઓફ ધ નોર્મલ ફંક્શન, ફિઝિયોલોજિકલ ફંક્શન. અને શું થશે, એક તો પહેલી એક વસ્તુ થશે કે ઓટોનોમિક નર્વસ સિસ્ટમ ફાયર થશે, સ્પેસિફિકલી સિમ્પેથેટિક નર્વસ સિસ્ટમ ફાયર થશે. બીજો આપણે વાત કરીએ કીમો રિસેપ્ટર મીડિયેટર, તો યસ, સેન્ટ્રલ કીમો રિસેપ્ટર ફાયર થશે, અને શું કરશે, ફર્ધર ઓટોનોમિક ફ્લક્ચ્યુએશન ઇન્ક્રીઝ કરશે, અને શું થશે, બ્લડ પ્રેશર શૂટઅપ થશે, રાઈટ? પણ આ બધી કન્ડિશન છે કે અંડરલાઇન કોઝ જો ટ્રીટ થઈ જશે, રાઈટ, તો પેશન્ટનું બ્લડ પ્રેશર કેવું થશે, સેટલ ડાઉન થવાના ચાન્સીસ રહેશે ઇનિશિયલી, બરાબર છે? તો આ ધી પેથોફિઝિયોલોજી ઓફ ધ, યુ કેન સે પેથોફિઝિયોલોજી એન્ડ ધ કોઝેટિવ ફેક્ટર્સ ઓફ ધ સેકન્ડરી હાઇપરટેન્શન, રાઈટ? આપણે થોડા ફાસ્ટ ગયા છે, પણ હોપ છો કે યુ આર ક્લિયર. અને બહુ ક્લિયર ના લાગતું હોય તો વિડીયો ફરીથી જોઈ લેજો, રાઈટ? આઈ થિંક યુ પીપલ આર વેરી ફોર્ચ્યુનેટ. અને ઘણા બધા એવા કોન્સેપ્ટ હતા કે જે 6 મહિના પહેલા મારા નહોતા ક્લિયર, એ તમારા આટલા અર્લી સ્ટેજની અંદર ક્લિયર છે, રાઈટ? સો યુ પીપલ આર રિયલી ફોર્ચ્યુનેટ પીપલ. ઓકે, ફટાફટ હું બ્રીફ કરી દઉં છું. તો પહેલા પોઝિટિવ રિનોવાસ્ક્યુલર કોઝ જોયા, રાઈટ? રિનોવાસ્ક્યુલર કોઝની અંદર કે જેની અંદર રિનલ પેથોલોજી કે જેની દ્વારા શું થઈ જાય, હાઇપરટેન્શન થાય છે. તો આપણે કયા કયા કન્ડિશન જોયા? Glomerulonephritis, pyelonephritis, hydronephrosis, renin producing tumor, then after what else? Polycystic kidney disease, right? Autosomal dominant polycystic kidney disease. Then after what else? polyarteritis nodosa. Yes, polyarteritis nodosa. Yes, fibromuscular dysplasia, atherosclerosis. That was about renovascular cause. Then after we discuss about the endocrine system, right? Okay, fataphat. Endocrine, then after hyperthyroidism, hyperparathyroidism, then after diabetes mellitus, then after Conn syndrome, then after pheochromocytoma, Cushing syndrome, yes. Then after what else? Yeah, nothing. Okay, then after cardiac cause, coarctation of aorta, mitral regurg, aortic regurg, or stenosis, that we'll discuss in later. Then after, yes, neurological cause, psychosis, stress, sleep apnea, or you can say cerebral pathology, in which any pathology in which, yes, ICP is raised, intracranial pressure goes up, and it will lead the activation of the sympathetic nervous system, and it will leads blood pressure. Done, check. So it secondary, primary hypertension, otherwise essential hypertension, done deal. Secondary hypertension, done deal. Any question you want to ask? Done deal. આવતા લેક્ચરમાં આપણે વાત કરીશું, યસ, કોમ્પ્લિકેશન ઓફ ધ હાઇપરટેન્શન, રાઈટ? ઓકે, ક્લાસ ડિસમિસ. So hope you enjoy the video, and if you have enjoyed the video, kindly like the video and share and subscribe, and don't forget to click on the icon button to get our new medical concept related video. Thank you.